હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું શ્રી સ્વામિનારાયણ મંદિરમાં મળતી પ્રખ્યાત ખીચડી. આ ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. તો ચાલો સ્વામિનારાયણ મંદિરમાં મળતી પ્રખ્યાત ખીચડીની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખીચડી બનાવવા માટે અડધો કપ ચોખા, 1/4 કપ તુવેરની દાળ, 1/4 કપ મગની મોગલ દાળ ઉમેરીશું અને ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી 2 થી 3 વખત ધોઈ લઈશું. આ ખીચડીમાં ચોખાનું પ્રમાણ ઓછું અને દાળનું પ્રમાણ વધારે હોય છે. તો મેં દાળ ચોખાને 2 થી 3 વખત સારી રીતે ધોઈ લીધા છે. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દાળ ચોખાને અડધો કલાક પલળવા દઈશું. ત્યાં સુધી ખીચડીમાં ઉમેરવાના શાકભાજી જોઈ લઈએ. મેં અહીં 1 નંગ બટાકાને ઝીણું સમારીને લીધું છે, 1/4 કપ વટાણા, થોડું કોબીજ, 1 નંગ ટામેટું, અડધું કેપ્સિકમ, અડધું ગાજર અને 1 નંગ રીંગણ લીધું છે. બધું ઝીણું સમારી લીધું છે. અડધો કલાક પછી તમે જોઈ શકો છો દાળ ચોખા સરસ પલળી ગયા છે. તો આ વધારાનું પાણી કાઢી લઈશું અને ખીચડી માટે વઘાર કરી લઈએ. હવે ખીચડી બનાવવા માટે એક કુકર લઈશું અને તેમાં 2 મોટી ચમચી ઘી ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું. તમે થોડું ઘી અને થોડું તેલ એમ બંને વસ્તુ મિક્સ કરીને પણ ઉમેરી શકો છો. ઘી ગરમ થતાં તેમાં 2 થી 3 લવિંગ અને 2 નાના ટુકડા તજના ઉમેરીશું. સાથે જ આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખી તેને થવા દઈશું. રાઈ અને જીરું થાય એટલે તેમાં 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી 1 થી 2 મિનિટ શેકી લઈશું. આદુ મરચાં શેકાઈ ગયા છે. હવે જે સમારીને શાકભાજી રાખ્યા છે તે ઉમેરીશું. આ ખીચડીમાં દાળનું અને શાકભાજીનું પ્રમાણ વધારે હોય છે એટલે તે ખાવામાં પણ હેલ્ધી છે. તમે બીજા શાકભાજી પણ આમાં ઉમેરી શકો છો, જેમ કે દૂધી, ફ્લાવર. પહેલાં બધા શાકભાજીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ચપટી હિંગ, 1 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. આ ખીચડીમાં લાલ મરચુંનું પ્રમાણ ઓછું હોય છે. સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ધાણા જીરું ઉમેરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. શાકભાજી અને મસાલાને 2 થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર સાંતળવા દઈશું. બધા શાકભાજી સરસ સતરાઈ ગયા છે તો તેમાં પાણી ઉમેરીશું. આ ખીચડી ખાવામાં થોડી ઢીલી જ હોય છે એટલે પાણીનું માપ થોડું વધારે ઉમેરવાનું છે. આટલા માપમાં 3 થી 3.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી મીડિયમ ફ્લેમ પર પાણીને થોડું ઉકળવા દઈશું. થોડીવાર પછી પાણી સરસ ઉકળી ગયું છે તો જે દાળ ચોખા ધોઈને રાખ્યા હતા તે ઉમેરીશું. છેલ્લે અડધી ચમચી ગરમ મસાલો નાખી ફરી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી કુકરનું ઢાંકણું ઢાંકી 3 થી 4 વિસલ વગાડી લઈશું. અહીંયા કુકરની 4 વિસલ થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને 4 થી 5 મિનિટ ઠંડુ થવા દઈશું. 5 મિનિટ પછી કુકરને ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે તેની ઉપર ફ્રેશ થોડા લીલા ધાણા નાખીશું અને એક વખત બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ ખીચડી આ રીતની ઢીલી જ હોય છે. આ ખીચડી સાથે પાપડ, છાશ, કઢી તમે સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ ખીચડીને આપણે સર્વ કરી લઈએ.
તો મેં ખીચડીને સર્વ કરી લીધી છે. ઉપરથી આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું. આ ખીચડીમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સ્વામિનારાયણ મંદિરમાં મળે એવી ખીચડી બનીને બિલકુલ તૈયાર છે. આ ખીચડીમાં આપણે શાકભાજી પણ વધારે પ્રમાણમાં ઉમેર્યા છે, એટલે તેમાંથી પ્રોટીન પણ સારા પ્રમાણમાં મળે છે. તો તમે પણ એક વખત આ રીતે ખીચડી જરૂરથી બનાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.